हेलो स्टूडेंट्स, मारू नाम है राजगुरु। आज आप जानू है बीकॉम सेम फोर एकाउंटिंग फोर एम आप चेप्टर नंबर एक जी छे जेम कंपनी नोंधणी पहला और पछी नफो आप जी रहें। एम आप 2022 पूछेलो दाखिल आज जुवा है। शू कहवा मागे जोए तो कि यश कंपनी अंगे माहिती नीचे मुजब है। यश कंपनी में नोंधणी पहला और नोंधणी पछी नफो नुकसान दर्शावतु पत्रक तैयार करो। भागीदारी पेटी धंधा की खरीदी तारीख 1/1/2021, यश कंपनी की नोंधणी 1/7/2021 और प्रथम वार्षिक हिसाबों 31/12/2021 है। विगत रकम विगत आपी है। काचो नफो, खरीद किमत, व्याज, भाड़ू चुकव्य, पगार, घसारो, रोकाण वेचाण खोट, डिबेन्चर व्याज, रोकाण पर व्याज, जाहरात खर्च, एफवी एटले फिक्स और वेरिएबल जेमा मिक्स आपड़ो है ये खर्च आपेलो है। डिरेक्टर फी आपी है, वार्षिक आपी है। वेचकनो पगार और कमीशन एफवी एटले के फिक्स और वेरिएबल आपू है। डिलीवरी बानो खर्च आपो है। अन्य माहिती में जोई तो जान्युआरी जून सुधीना अन्य वर्ष में अर्ध वर्ष में दर महीने वेचाण तेना आगला मास करता बमणू थाय छे। जुलाई थी डिसेम्बर सुधीना बीजा अर्ध वर्ष में दर महीने तेना आगला मास करता अर्धू थाय छे। एटले ए प्रमाणे आपणे जे वेचाणनुं प्रमाण छे ए फाइंड आउट करवानुं छे। धंधानी खरीदी किंमत तारीख 31/7/2021 रोज चूकवाई छे। एटले खरीद किंमत आपणे चूकवाई छे। रोकाणो तारीख 31/5/2021 रोज वेचिया छे अने एफवी दर्शावेल खर्चा स्थिर अने चलित संयुक्त दर्शावे छे, ज्यां चलित खर्चा स्थिर खर्चना अर्धा छे। चलित खर्चा स्थिर खर्चना अर्धा छे, बराबर छे। चालो तो ज्यारे आवशे त्यारे जोतो जाशुं। आपणे सौ प्रथम छे ए एक पत्रक तैयार करवानुं छे, तेनुं नाम छे आपणे इंट्रोडक्शन वीडियो में शीखी गया, बराबर। नफो नुकसान दर्शावतुं पत्रक नोंधणी पहेला नोंधणी पछीनुं। तो विगत फाळवणीनो आधार प्रमाण खर्च आवक नोंधणी पहेला नोंधणी पछी नोंधणी पहेला नोंधणी पछी। आ सिवाय तमे बीजी रीते पण पत्रक बनावी शको। ऊपर नोंधणी पहेला नोंधणी पछी खर्च आवक एवी रीते पण लखी शको। आवक खर्च आवक खर्च एवी रीते लखी शको, बराबर। काई बाध नथी कई रीते तमे छे ए ड्रॉ करो छो। चालो तो सौ प्रथम दाखलो स्टार्ट करीए। आपणे बे वस्तु पहला ज फाइंड आउट करवी पड़े, एक छे समयनुं प्रमाण अने एक छे वेचाणनुं प्रमाण। तो पहला आपणे समयनुं प्रमाण फाइंड आउट करी लईए। समयनું પ્રમાણ કઈ રીતે ફાઇન્ડ આઉટ કરશું? તો સૌ પ્રથમ આપણે જોવાનું કે કંપની ક્યારે આપણે છે એ નોંધણી થાય છે અને ક્યારે આપણે ખરીદી કરીએ છીએ. તો ભાગીદારી પેઢીના ધંધાની ખરીદી છે એ તારીખ 1/1/2021, બરાબર, 1/1/2021 રોજ થઈ છે ખરીદી. 1/1/2021 અને કંપનીની નોંધણી 1/7 રોજ થઈ છે. 1/7 રોજ નોંધણી થઈ છે. नोंधणी थई छे मीन्स के नोंधाई गई छे, बराबर। अने प्रथम वार्षिक हिसाबोनी तारीख 31/12 ना रोज छे प्रथम वार्षिक हिसाबों 31/12/2021 आवी रीतनुं छे। तो हवे काई पण जाजो टाइमपास कर्या वगर आपणे बारे बार मास लखी नाखीए, समझावा माटे करूँ छूँ। तमे डायरेक्ट करशो तो पण चालशे। एक पेलो, बीजो, त्रीजो, चौथो, पांचमो, छठो, सातमो, आठमो, नवमो, दसमो, अगियार अने बार, आवी रीते 12 मास लखी नाख्या छे मैं। हवे करवानुं शुं छे तो कि एक आ मैं 12 मास शुं काम लखाईए तमने कहूँ, कारण के पहली जान्युआरीथी आपणुं स्टार्ट थाय छे, 31 डिसेम्बर सुधी जाय छे, एटले आखू वर्ष छे आपणे काउंट करवानुं छे। हवे नोंधणी केथी थाय छे? 1/7/1/7 એટલે પહેલી તારીખ સાતમા મહિના છે, સાતમો મહિનો લખવાનો નથી એટલે આપણે છઠ્ઠો મહિનો લખી નાખીએ। એટલે અહીંયા હું એક છે એ દિવાલ બનાવી નાખું, બરાબર છે। તો હવે આપણે બે પાર્ટ થઈ ગયા, આ છે નોંધણી પહેલાં અને આ છે નોંધણી પછી। અહીંયા નોંધણી થઈ છે આપણી, તો હવે આ બેનું આપણે કરી નાખીએ। કેટલા મહિના છે? 6 અને અહીંયા કેટલા છે? 6, બરાબર। તો 6 આપણે બે બાજુ આવી જઈ અને એનું પ્રમાણ કાઢીએ તો 1/1, આ થઈ ગયું આપણો સમયનું પ્રમાણ। જરાય છે એ કન્ફ્યુઝ થવાનું નથી। બીજા નંબરમાં હવે આપણે છે એ વેચાણનું પ્રમાણ કરશું। ચાલો તો વેચાણના પ્રમાણમાં આપણને હવાલો આપ્યો છે કે જાન્યુઆરીથી જૂન સુધીના ખર્ચ અર્ધ વર્ષમાં દર મહિને વેચાણ તેના આગલા વર્ષ કરતાં બમણું થાય છે। આગલા વર્ષ એટલે એની આગળનું વર્ષ, બરાબર છે। અને જુલાઈથી ડિસેમ્બર સુધીના બીજા અર્ધ વર્ષમાં દર મહિને તેના આગલા વર્ષ જે માસ કરતા છે એ અડધું થાય છે। તો સૌ પ્રથમ તો આપણે 12 છે એ ખબર છે આપણને, બરાબર। તો 12 લખી નાખીએ, 1/2/3/4/5/6/7/8/9/10 એ 11 અને 12 તો રહી ગયા એટલી જગ્યામાં, ચાલો 11 અને 12। ચાલો તો હવે આપણે આ લખી નાખીએ, નોંધણી આપણી અહીંયા થાય છે, બરાબર છે। હવે
આપણે શું કરવાનું છે તો કે જાન્યુઆરીથી જૂન સુધીના અર્ધવર્ષમાં દર મહિને વેચાણ તેના આગલા માસ કરતાં બમણું થાય છે. બમણું થાય છે તો સૌ પ્રથમ તો આપણે જાન્યુઆરીનું માસ છે એ ધારવું પડશે. તો ધારો કે જાન્યુઆરીનું માસ વેચાણ 1 છે, આટલું આપણે ધારી લીધું. એટલે કે જાન્યુઆરીનું હવે અહીંયા આપણે લખશું વેચાણ. તો વેચાણ આપણું 1, અહીંયા એનું ડબલ કરીએ 2, 2ના ડબલ કરીએ તો 4, 4ના ડબલ કરીએ તો 8, 8ના ડબલ કરીએ તો 16, 16ના ડબલ કરીએ તો 32. હવે અહીંયા આપણી દિવાલ ખેંચાઈ જાય બરાબર, અને અહીંયાથી આપણે શું થાય છે તો કે 6 માસ પૂરા થઈ ગયા બરાબર. એટલે કે જે જાન્યુઆરીથી જૂન કીધું હતું, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે અને જૂન, ત્યાં સુધીનું કામ થઈ ગયું છે, ડબલ કરી નાખ્યા છે. હવે આગળ શું કરવાનું છે તો કે જુલાઈથી ડિસેમ્બર સુધીના બીજા અર્ધવર્ષમાં દર મહિને તેના આગલા માસ કરતાં અડધું કરવાનું છે. એટલે અહીંથી હવે આપણે અડધા કરતા જવાના બરાબર. 32 છે તો એના અડધા કરો તો 16, 16ના અડધા 8, 8ના અડધા 4, 4ના અડધા 2, 2નો અડધો 1, 1નો અડધો 0 બરાબર. 0 થાય ન થાય, 1નો અડધો અડધો થાય દીકરા, 0.5 બરાબર. તો આવી રીતે આપણે કરી નાખ્યું. હવે આનું કાઉન્ટ કરવાનું છે. હું જરાક કેલ્સી લઈ લઉં અને આપણે જરાક કાઉન્ટ કરી નાખીએ. મારું ગણિત થોડુંક ઓછું છે. 4 પ્લસ 8 પ્લસ 16 પ્લસ 32, ચાલો તો આ આવશે 63. અને આ બાજુ જોઈ તો જેમ કરી નાખીએ આપણે પ્રમાણે જ કાઢવાનું છે. આ બધીનો પ્લસ કરી નાખું. 16 8 4 4 પ્લસ 2 પ્લસ 1 પ્લસ 0.5 એટલે આવશે 31.5. હવે 31.5 અને 63 બે એક ટેબલમાં આવે છે તો કે કોઈના ટેબલમાં આવે કે ના આવે, 31ના અડધા 62 થાય એટલી ખબર છે. તો આપણે જરાક કરી નાખીએ. 63 ભાંગા જે છે 31.5 એટલે 2 બરાબર. તો અહીંયા આવશે આનો 1 અને અહીંયા આવશે 2. 31.5 ગુણ્યા 2 એટલે 63, એટલે આ આવી ગયું આપણું વેચાણનું પ્રમાણ. ચાલો આ વેચાણનું પ્રમાણ આવી ગયું આપણી પાસે 2:1. હવે આપણે કરવાનું શું છે તો કે દાખલો ગણવાનો છે, હવે કાંઈ કરવાનું નથી. ચાલો તો આ બે વસ્તુની જરૂર હતી મેઇન, 1:1 સમયનું પ્રમાણ, 2:1 વેચાણનું પ્રમાણ. આ બે વસ્તુ મળી ગઈ એટલે હવે આપણો દાખલો છે એકદમ છે એ દરિયા જેવો થઈ જશે. ચાલો સૌ પ્રથમ બધી વસ્તુ લેતા જઈએ. આપણે કાચો નફો પહેલાં આપેલો છે તો કાચો નફો લખી નાખીએ. ચાલો કાચો નફો, કાચા નફાને આપણે કયા પ્રમાણમાં વેચશું તો કે વેચાણને આધારે કાચો નફો મળે તો આપણે વેચાણના પ્રમાણમાં એને દેશું. તો વેચાણનું પ્રમાણ આપણી પાસે 2:1 આવ્યું હતું અને કાચો નફો છે 1,15,84,000. તો 1,15,84,000 2:1 વેચીએ આપણે 2/3, 1,56,000. ચાલો નોંધણી આવકમાં આવશે, નોંધણી પછી અને નોંધણી પહેલાં આપણો આવકમાં આવશે 1,56,000 2:1, હા 1,56,000. અને એમાંથી આપણે 1,84,000 માઇનસ કરી નાખીએ એટલે આવશે 5,28,000. ચાલો 5,28,000 ભાંગ્યા આ થઈ ગયું 1,15,84,000 ભાંગ્યા 3 એટલે 2,58,000. ચાલો તો આ કમ્પ્લીટ છે, થઈ ગયું. હવે કાચા નફા સિવાય આપણને આવક બાજુ કંઈ આપ્યું છે એ જોઈ લઈ. તો આવકમાં ખરીદ કિંમત, વ્યાજને આવે, ભાડું ચૂકવ્યું, પગાર, ઘસારો, રોકાણ, વેચાણ ખોટ, ડિબેન્ચર વ્યાજ, રોકાણ પર વ્યાજ. રોકાણ પર વ્યાજ આપણી આવક છે 8,000 રૂપિયા આપી છે અને રોકાણ ઉપર આપણને હવાલો આપ્યો છે કે રોકાણો તારીખ 31/5/2021 રોજ વેચ્યા છે. તો અહીંયા આપણે આવકમાં લખી નાખીએ રોકાણો પર વ્યાજ. ચાલો તો રોકાણો પર વ્યાજ આપણે કેમાં દેશું તો કે એમાં એની હવાલો કીધો છે કે રોકાણો તારીખ 31/5/2021 રોજ વેચ્યા છે. હવે 31/5/2021 વેચ્યા તો આપણે છે નોંધણી ક્યારે કરીએ છીએ? 6 પછી 7મા મહિનામાં નોંધણી થાય છે આપણી. તો અહીંયા આપણે છે આપણા રોકાણો છે એ વેચાઈ જાય છે. તો આ બધી જ ખોટ છે આપણે ક્યાં દેશું, સોરી જે વ્યાજની આવક છે આપણી, તો એ બધું આપણું છે એ નોંધણી પહેલાં છે એ થશે. તો અહીંયા આપણે લખશું નોંધણી પહેલાં અને એની કોઈ પણ જાતનું પ્રમાણ છે આપણે દેવાની જરૂર નથી. રોકાણ પર વ્યાજ આપ્યું છે આપણને 8,000, અહીં લખી નાખશું આપણે 8,000 નોંધણી પહેલાં જ આપણે દેવાનું છે, પછી આપણને કંઈ છે નહીં. ચાલો તો પછી આગળ વધીએ. હવે આ સિવાય આપણને કોઈ આવક આપી નથી. કદાચ આવક તમે આગળ ક્યાંક
લાઇનમાં લખી નાખો તો પણ કોઈ ના પાડતું નથી, પણ આ તો આવક સાથે આવક આપણે નીકળી જાય એટલે આપણે ખાલી આવક લઈ લીધી છે. ચાલો પછી આગળ વધીએ. ભાડું ચૂકવ્યું, સોરી ખરીદ કિંમતનું વ્યાજ 56,000, તો ખરીદ કિંમતનું વ્યાજ લઈ લઈ. ચાલો ખરીદ કિંમતનું વ્યાજ, ચાલો ખરીદ કિંમતનું વ્યાજ કેટલું આપ્યું? 56,000. હવે ખરીદ કિંમતનું વ્યાજ આપણે કઈ રીતે ડિસ્ટ્રીબ્યુટ કરશું? તો કે એના માટે આપણને કીધું છે કે ધંધાની ખરીદ કિંમત તારીખ 31/7/2021 રોજ ચૂકવાય છે. એટલે કે ધંધાની ખરીદ કિંમત 31/7/2021 રોજ ચૂકવાય તો ત્યાં સુધી આપણે છે એને ડિસ્ટ્રીબ્યુટ કરવું પડે. 31/7 એટલે 7મો મહિનો આખો લઈ લેવાનો, બરાબર. 7મા મહિના સુધી આપણે છે એનું વ્યાજ ચૂકવવું પડશે. તો આપણે આ બેના પ્રમાણમાં આપણે ચૂકવવું પડશે. તો કે આ નોંધણી પહેલાં આપણું 1, 2, 3, 4, 5, 6 અને નોંધણી પછી 1, એટલે કે 6:1 પ્રમાણમાં આપણે છે એ વ્યાજ ચૂકવવું પડશે, બરાબર છે. તો અહીંયા આપણે લખી નાખશું સૂચના મુજબ, અને અહીંયા લખશું આપણે 6:1. જેવી રીતે મેં સમજાવ્યું કે ભાઈ 7મા મહિનામાં આપણે બધું ચૂકવીએ છીએ તો આપણે છે એ પહેલાં 6 મહિના નોંધણી પહેલાંના અને 1 મહિનો નોંધણી પછીનો, બરાબર છે. તો કે 6:1 આપણી પાસે આવશે. તો ચાલો તો આગળ વધીએ. આપણે કેટલા છે 56,000 ને આપણે 6:1 વેચી નાખીએ. 56,000 × 6 = 7 ડાયરેક્ટ 7 ડિવાઈડ કરું છું તો 8,000, બરાબર. તો અહીંયા નોંધણી પહેલાં આવશે, નોંધણી પછી આવશે. 8 × 1 = 8 અને 8×6 = 39, બરાબર છે. ગુણ્યા 6 = 39,000. ચાલો પછી આપણે ખરીદ કિંમત પર વ્યાજનું કામ થઈ ગયું. પછી છે ભાડું ચૂકવ્યું 96,000, તો અહીં લખશું આપણે ભાડું ચૂકવ્યું. ચાલો ભાડું ચૂકવ્યું, ભાડું છે આપણને 96,000 આપ્યું છે તો એ આપણે સમયના પ્રમાણમાં આપશું, અને સમયનું પ્રમાણ છે આપણું 1:1. 96,000 / 2 એટલે 39,000. 39,000 2 આવશે. ચાલો પછી પગાર, એ આવશે આપણો 1,60,000. તો અહીં લખશું પગાર સમયના પ્રમાણમાં. કાંઈ આપણને વધારાની માહિતીમાં આપ્યું નથી, 4 જ હવાલા આપ્યા છે આપણને, બરાબર. એમાંથી બધા હવાલા છેલ્લા સિવાય જોવાઈ ગયા છે એટલે પગાર વિશે કંઈ આપ્યું નથી આપણને. એટલે એ સમયના પ્રમાણમાં 1:1 = 1,60,000 એટલે 80,000 બેને આપી દેશું. ચાલો પછી ઘસારો, તો ઘસારા વિશે કંઈ કીધું નથી તો આપણે સમયના પ્રમાણમાં આપી દેશું 1:1. ચાલો તો 80,000 એના ભાંગ્યા એટલે 40,000 બેને મળી જશે. ચાલો પછી રોકાણ વેચાણ ખોટ, રોકાણ વેચાણ ખોટ, તો રોકાણ વેચાણ ખોટ લખી નાખીએ. તો રોકાણ વેચાણ ખોટ આપણે કેમાં ડિસ્ટ્રીબ્યુટ કરશું? તો કે એના માટે આપણે જોવો પડશે કે રોકાણો આપણે 31/5/2021 રોજ વેચ્યા છે, બરાબર. 31/5/2021 વેચ્યા એટલે નોંધણી પહેલાં જ વેચી નાખ્યા તો નોંધણી પછી એની ખોટ લઈ જવાની કોઈ કામ નથી, તો એ આપણે નોંધણી પહેલાં જ આપી દેશું. ચાલો નોંધણી પહેલાં આપણે રોકાણોની ખોટ કેટલી આપી છે? 16,000. ચાલો તો અહીંયા 16,000 નોંધણી પહેલાં. ચાલો પછી ડિબેન્ચર પર વ્યાજ, ચાલો તો 8,000. તો ડિબેન્ચર પર વ્યાજ જોઈ લઈએ આપણે. ડિબેન્ચર પર વ્યાજ, ડિબેન્ચર પર વ્યાજ આપણે નોંધણી પછી આપવાનું હોય, બરાબર, નિયમ પ્રમાણે. તો 8,000 આપણે નોંધણી પછી આપશું. પછી રોકાણો પર વ્યાજ આપી દીધું. જાહેરાત ખર્ચ, ચાલો જાહેરાત ખર્ચ આપણે આપી દઈ. જાહેરાત ખર્ચમાં FV જેવું છે. જાહેરાત ખર્ચ એમાં 2 પ્રકાર આપ્યા છે, એક ફિક્સ અને વેરિયેબલ, બરાબર છે. ચાલો હું જાક બ્લેક પેન લઈ લઉં. ફિક્સ અને વેરિયેબલ આવી રીતે 2 આપ્યા છે. હવે ફિક્સ અને વેરિયેબલમાં એને શું કીધું છે કે 2,16,000 ટોટલ આપ્યા છે, અને જે હવાલો છે ને એને એમાં એમ કીધું છે કે FV દર્શાવેલ ખર્ચા સ્થિર અને ચલિત સંયુક્ત દર્શાવે છે, જ્યાં ચલિત ખર્ચા સ્થિર ખર્ચાના અડધા છે. તો એવું કીધું છે એને, ચલિત ખર્ચા સ્થિર ખર્ચાના અડધા છે, આવી રીતનું કંઈક કીધું છે એની. તો હવે આપણે છે એ એક એમ સમજી લઈ કે ધારો કે જો સ્થિર ખર્ચા
ચલિત ખર્ચાના અડધા છે, બરાબર છે, સોરી ચલિત ખર્ચા સ્થિર ખર્ચાના અડધા છે, તો ચલિત ખર્ચા ઓછા છે આપણા, બરાબર છે, અને સ્થિર ખર્ચા વધારે છે, બરાબર છે. તો ધારો કે ઓછું ધારી લઈએ આપણે, ધારો કે ચલિત ખર્ચા એક છે તો સ્થિર ખર્ચા કેટલા થાય? બે, બરાબર. તો સ્થિર અને ચલિત ફિક્સ પહેલાં આપ્યું છે એટલે 2:1 પ્રમાણ આપણને સ્થિર અને ચલિતનું મળે, બરાબર. ચલિત એક હોય ત્યારે સ્થિર એનો ડબલ થઈ જાય, બરાબર, અને સ્થિર બે હોય ત્યારે ચલિત એનો અડધો થઈ જાય. ચલિત ખર્ચા સ્થિર ખર્ચના અડધા છે, સ્થિર ખર્ચ એનો ડબલ છે, બરાબર. એટલે કે 2:1 આપણું પ્રમાણ આવશે. તો હવે આપણને એ ખબર પડી કે 2:1 પ્રમાણમાં આપણે સ્થિર ચલિતને વેચવાનો છે, તો ફિક્સ કેટલો ચલિત કેટલો એ આપણને પહેલાં ફાઇન્ડ આઉટ કરી લઈ. તો જાહેરાત ખર્ચ આપણને આપ્યો છે 2,16,000. ચાલો, તો 2,16,000 આપણને જાહેરાત ખર્ચ આપ્યો છે. હવે એને આપણે 2:1 પહેલાં કન્વર્ટ કરી લઈએ, ભાંગ્યા 3 કરી નાખું ડાયરેક્ટ, બરાબર, 72,000. તો 72,000 છે એ આપણો વેરીએબલ આવશે, ગુણ્યા 1/3 કરીએ એટલે, બરાબર, 72,000 આપણો આવશે વેરીએબલ, અને એને ગુણ્યા 2 કરશું એટલે આવશે 1,44,000, એ આવશે આપણો ફિક્સ, બરાબર. હવે જુઓ, એક વસ્તુ સમજી લેવાની છે, ઘણા બધા સ્ટુડન્ટ છે એ બેયને જાહેરાત ખર્ચે વેચાણના પ્રમાણમાં વેચી નાખતા હોય છે, પણ એવું કરવાનું નથી. હવે જે ફિક્સ છે ને એ ફિક્સ જ રહેવાનો છે, એટલે કે એને તમારે સમયના પ્રમાણમાં છે એ ફાળવવાનો રહેશે, અને જે વેરીએબલ છે ને એને તમારે વેચાણના પ્રમાણમાં ફાળવવાનો હોય, બરાબર. કારણ કે જેટલું તમે વેચાણ કરો એટલું વેરીએબલ તમારો છે એ વધતો જાય, પણ સ્થિર ખર્ચ ક્યારેય વધતો ઘટતો નથી. તમે વેચાણ કરો કે ના કરો, બરાબર, તમારો ફિક્સ કોસ્ટ છે એ થવાનો જ છે. તો સમયનું પ્રમાણ છે તમારું 1:1, અને વેચાણનું પ્રમાણ છે તમારું 2:1. તો તમારે 1,44,000 1:1 વેચવાના, 72,000 તમારે 2:1 વેચવાના. તો વેચી નાખો, 1,44,000 × 2 એટલે આવશે 72,000. તો 2 તમારે આપવાના 72,000. 72,000 છે એને તમારે 2:1 વેચવાનું છે, ગુણ્યા 2/3 એટલે 39,000, અને 72,000 × 3 એટલે ગુણ્યા 1/3 એટલે 24,000, બરાબર છે. એટલે કે ફિક્સ તમારો છે 72,000 અને 72,000 2માં, અને 72,000 આ વેરીએબલ છે એ તમારો 2:1 વેચવાનું, 39,000 અને 24,000, બરાબર છે. ચાલો, તો આગળ વધીએ. ડિરેક્ટર ફી વાર્ષિક આપી છે 2,88,000. ચાલો, તો ડિરેક્ટર ફી હવે વાર્ષિક આપી છે, બરાબર, પણ ડિરેક્ટર ફી વાર્ષિક આપી હોય પણ ડિરેક્ટર ફી આપણે રૂલ મુજબ આપણે એને નોંધણી પછી ચૂકવવાનું છે. અહીંયા આપણને વાર્ષિક આપ્યું છે પણ આપણે ખાલી નોંધણી પછી જ ચૂકવવાનું છે. તો આપણે નોંધણી પછી કેટલા માસ છે? 6 માસ, અને નોંધણી પહેલાં કેટલા માસ છે? 6 માસ. તો આપણે ખાલી 6 માસનું ચૂકવવાનું છે, એટલે કે આખા વર્ષનું ચૂકવવાનું નથી. 2,88,000 × 2 એટલે 1,44,000 આપણે ખાલી ડિરેક્ટરને ચૂકવવાના છે. નોંધણી પછી જેટલા ચૂકવવાના થાય ને એ જ, તો નોંધણી પછી, બરાબર, જે 72,000 આપણે ચૂકવવાના છે અડધા કર્યા, એ સોરી 72,000 શું 1,44,000 આપણે જે અડધા કર્યા 2,88,000 એ જ આપણે ચૂકવવાના છે. તો નોંધણી પછી આપણે 1,44,000 એ આપણે ચૂકવવાના રહેશે. આગળ છે વેચકનો પગાર અને કમિશન. ચાલો, તો વેચકનો પગાર અને કમિશન એમાંય FV એટલે કે ફિક્સ અને વેરીએબલ આપ્યું છે, તો લખી નાખીએ વેચકનો પગાર અને કમિશન, કમિશન ઉપર જ લખી નાખું. ચાલો, હવે એમાંય ફિક્સ અને વેરીએબલ આપ્યું છે, તો એમાંય ફિક્સ અને વેરીએબલ લખી નાખીએ આપણે, ફિક્સ અને વેરીએબલ, બરાબર છે. ચાલો, તો ફિક્સ અને વેરીએબલ ટોટલ આપ્યો છે આપણને 96,000, અને ફિક્સ અને વેરીએબલનું આપણને પ્રમાણ આવ્યું હતું 2:1. તો ફિક્સ અને વેરીએબલનો 96,000 × 3 એટલે 32,000, એટલે કે 2:1 એટલે કે અહીંયા આવશે 32,000, અને અહીંયા આવશે ફિક્સ આપણે કરીએ તો એને ગુણ્યા 2 એટલે 64,000. ચાલો, 64,000 અને 32,000 આપણી પાસે આવ્યા. હવે આપણે આને, તમને ખબર છે ફિક્સને આપણે કેના પ્રમાણમાં વેચવાનું છે, તો કે સમયના પ્રમાણમાં, બરાબર, અને વેરીએબલ છે એને આપણે વેચાણના પ્રમાણમાં,
बराबर है। तो समय प्रमाण में वेचाण वेचाण प्रमाण में तो 64,000 ने समय प्रमाण से आपूँ 1:1 और आ है 2:1 तो करी नाखी 64/2 एटले 32 थे એટલે કે આને બેને આપણે 32,000 આપવાના છે અને 32,000 ને 2:1 માં વેચીએ 32,000 × 2/3 ચાલો કાંઈ ગભરાવાની જરૂર નથી આવું આવે તો લખી નાખવાનું 21,333 ચાલો 21,333 અને 32,000 × 1/3 ચાલો તો 10,666 છે તો હું 67 કરી નાખું 10,667 ચાલો આ થઈ ગયું। પછી આ પૂછે ડિલિવરી વાનનો ખર્ચ ચાલો તો પછી આવશે ડિલિવરી વાનનો ખર્ચ ચાલો ડિલિવરી વાનનો ખર્ચ છે 39,000 તો 39,000 આપણે કેના પ્રમાણમાં વેચશું તો કે વેચાણના પ્રમાણમાં કારણ કે ડિલિવરી વાન છે એ આપણે વેચાણને લગતો ખર્ચ છે એટલે 2:1 39,000 ને 2:1 વેચી નાખીએ 39,000 × 3 એટલે એ કારે કેટલા આવશે 16,000 તો અહીંયા આવશે નોંધણી પછી 16,000 અને એને ગુણ્યા 2 એટલે 32,000 ચાલો। હવે તમને એવું લાગતું હશે ઘણા સ્ટુડન્ટને એવું લાગતું હશે કે સર આ કઈ રીતે ગણતરી કરે છે કાંઈ ખબર નથી પડતી તો હું તમને સમજાવી દઉં કે 39,000 છે આપણી પાસે ટોટલ તો આપણે પહેલાં 1ની ગણતરી કરી લઈએ એટલે આપણે ડબલ ગણતરી ના કરવી 39,000 હવે એને ગુણ્યા 1 કરો કે ના કરો કાંઈ ફેર ના પડે ડાયરેક્ટ તમારે ભાંગ્યા શું કરવાના 3 એટલે આ 1ની ગણતરી આવી ગઈ 16,000 બરાબર। પછી તમારે ડાયરેક્ટ 2 ગુણાકાર જ કરવાનો રહે તમારે પાછું એની ફરીથી ગણતરી ના કરવી પડે 16,000 × 2 કરશો એટલે તમારો આન્સર આવશે આ 2:1 બરાબર। અને તમે ડાયરેક્ટ એમ કરવા જાઓ 39,000 × 2/3 તો તમારે પહેલાં 32,000 લેવા પડે અને પછી વળી પાછી તમારે આની ગણતરી કરવી પડે કાં તો તમે એને ડાયરેક્ટ 2 ભાંગાકાર કરી નાખો તો થાય પણ એમ તમે કરશો નહીં તમે પાછી ગણતરી કરવા જશો 39,000 × 1/3 બરાબર તો 16,000 તો તમારે ડબલ ગણતરી કરવી પડે એમ એમ તમારો ટાઈમ વેસ્ટ થાય એના કરતાં પહેલાં 1ની ગણતરી કરી લો પછી એને જેટલા આરે મલ્ટીપ્લાય કરવાનો હોય એટલા આરે કરી નાખો બરાબર છે એનાથી તમારો ટાઈમ અને છે સ્માર્ટ વર્ક તમારું ચાલે। ચાલો તો આ વસ્તુ થઈ બધી જ ગણતરી થઈ ગઈ છે એ કઈ વસ્તુ બાકી રહેતી નથી તો હવે આપણે છે ખાતા બંધ કરી નાખીએ ફટાફટ। ચાલો પહેલાં અહીંયા 5,28,000 આવક થાય છે તો હું નીચે આવક લખી નાખું 5,28,000 ચાલો આ 5,28,000 નોંધણી પછીની આવક અને આ 10,56,000 + 8 10,64,000 એમાંથી આપણે જે આપણા જે જાવક થઈ છે એ બધી આપણે માઇનસ કરશું નોંધણી પછીમાંથી તો કરી નાખી 8,000 + 39,000 + 80,000 + 4,000 + 1,44,000 + 31,000 + 10,664 + 16,000 ચાલો એટલે એ આવશે 4,82,667 એમાંથી આપણે 5,28,000 માઇનસ કરશું 5,28,000 માઇનસ એટલે આ આવશે 4,45,333 એ આપણો આવશે ચોખ્ખો નફો। ચાલો 5,28,000 અહીંયા રાખ્યા અને અહીંયા આપણે જે આવ્યું હોય એ આપણો આવ્યો ચોખ્ખો નફો ચાલો એ કેટલો આવ્યો આપણી પાસે 45,333 અને ઘણા બધા સ્ટુડન્ટ્સને એવા ડાઉટ થતા હશે કે સર અમારી બુકમાં તો 45,332 આપ્યો છે તો એ પણ ચાલે એ પણ સાચો પડે એમાં કાંઈ ખોટું નથી તો અહીંયા તમારે 39 આવશે બરાબર આપણે આવશે એ 47 આવશે કે એવું કંઈક 7-7 આંકડો આવશે બરાબર અને અહીંયા એ છે એ આપણો આ આંકડો આવ્યો બરાબર અહીં તમારે 8 આંકડો આવશે અહીં તમારે 2 આંકડો આવશે કાંઈ ફેર પડશે નહીં બરાબર છે। ચાલો પછી 10,64,000 આપણો આવક છે ચાલો અને એમાંથી આપણે આ માઇનસ કરશું 39,000 + 39,000 + 80,000 + 40,000 + 16,000 + 72,000 + 38,000 + 32,000 + 21,333 + 32,000 ચાલો એટલે 4,37,000
333 એમાંથી 10,64,000 માઇનસ એટલે આવશે 6,26,667 બરાબર. તો અહીંયા આવશે 6,26,667. ચાલો તો આ આવ્યો આપણો દાખલો બરાબર છે. 6,26,667 અને 45,333 બરાબર. તો આ આપણો આવ્યો ચોખ્ખો નફો. હવે આપણે આને છે સરખું બંધ કરી દઈશું બરાબર, અને પછી આપણો દાખલો છે એ કમ્પ્લીટ થઈ ગયો. ચાલો તો આ હતો આપણો 2022માં પૂછાયેલો દાખલો બરાબર છે. જો દાખલામાં ક્યાંય પણ ડાઉટ રહી ગયો હોય તો પ્લીઝ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછી લેજો બરાબર છે. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, મને ઇન્સ્ટાગ્રામ ફેસબુક ટેલિગ્રામ બધેમાં મને ફોલો કરી નાખજો, એટલે જે આવતા વિડીયોઝની લિંક છે હું એમાં પણ મૂકતો હોઉં છું બરાબર છે. તો પ્લીઝ જે છે એ લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો ચેનલને બરાબર છે. થેન્ક યુ.